ભુજના એડવોકેટ અને કાર્યકર હેનરી જેમ્સ ચાકો પર થયેલા હુમલાના ષડયંત્રમાં સામેલ જયંતી ઠક્કર અને નવુભા સવાઈસિંહ સોઢા નામના બે આરોપીની એલસીબી પોલીસે બે દિવસ અગાઉ ધરપકડ કરી હતી. આ બંને આરોપીઓના બચાવમાં નહીં ઉતરવા ભુજ વકીલ બાર એસોસિએશને બારના તમામ સદસ્ય વકીલોને લેખિત સૂચના આપી છે. ભૂતકાળમાં અવારનવાર વકીલો પરના સમાજના માથાભારે તત્વો દ્વારા હુમલાઓ થયા છે, ત્યારે આ હુમલાને લાલબત્તી સમાન ગણાવી ભુજ વકીલ બાર એસોસિએશનના કાર્યકારી પ્રમુખ વિમલ મહેતાએ વકીલ પર હુમલો કરનારા આરોપીઓનો કોર્ટમાં બચાવ નહીં કરી વકીલ આલમની એકતા દર્શાવી બતાવવા વકીલોને વિનંતી કરી છે. આરોપીઓના બચાવ માટે વકીલાતનામું રજૂ ન કરવા અને બચાવમાં કોર્ટમાં કોઈ વકીલને હાજર ન થવા માટે પણ અનુરોધ કરવામાં આવ્યો છે. હેનરી ચાકો ભુજ વકીલ બાર એસોસિએશનના સભ્ય હોવાથી કાર્યકારી પ્રમુખ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ભુજ બારના સભ્ય, આજીવન સભ્ય એડવોકેટ હેનરી ચાકો, એણે ગત 2019માં એક એને પર હુમલો થયો હતો. અત્યારે હાલના એટલે 3-4 દિવસ પહેલા જ એમાં જે હુમલામાં જે સંડોવાયેલ વ્યક્તિ હતી એમની ધરપકડ કરવામાં આવી. હવે એ ધરપકડના સંદર્ભે હેનરી ચાકોએ લેખિતમાં ભુજ બારના પ્રમુખને એ વિનંતી કરી કે હું વકીલ છું, હું ભુજ બારનો આજીવન સભ્ય છું, તો મારા કેસમાં કોઈ વકીલ હાજર ન થાય એવી એની રિક્વેસ્ટ હતી. તો એ રિક્વેસ્ટના સંદર્ભે, એના પત્રના સંદર્ભે મેં ભુજ બારના તમામ સભ્યોને એ વિનંતી કરી કે જ્યારે વકીલની વાત આવે કે વકીલની એકતાની વાત આવે તો આપણે બધા એક થવું જોઈએ. કારણ કે ભૂતકાળમાં પણ આવા કિસ્સાઓ બન્યા છે, ત્યારે જ્યારે ભૂતકાળમાં આવા કિસ્સાઓ બન્યા ત્યારે ત્યારે પણ એ આપણે અખંડિતતા અને એકતા બતાવી છે. તો આ વખતે પણ હેનરીભાઈ આપણા સભ્ય છે, આપણા આજીવન સભ્ય છે, એની પર જે હુમલો થયો છે એના વખતે આપણે બચાવ પક્ષે હાજર ન રહીએ એવી વિનંતી બધાને કરી. હવે ભવિષ્યમાં પણ આવા પ્રશ્નો ઉપસ્થિત થશે, કારણ કે હવે ક્રાઇમનો જે રેશિયો છે વધતો જાય છે અને જમીનના ડિસ્પ્યુટ હોય કે બીજા કોઈ ડિસ્પ્યુટ હોય તો વધતા જાય દિવસે દિવસો. તો ત્યારે વકીલ એમાં હોય, પછી ભોગ બનનાર હોય કે બીજી કોઈ રીતે હોય, તો એના માટે શું, એના માટે પણ એક આજે મીડિયાના માધ્યમથી આપણે હું સરસ વાત કરવા માગું છું. ભારત સરકાર એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લઈ આવેલી, હવે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ આવે ત્યારે વકીલની જે પરિસ્થિતિ હોય એ પ્રમાણે આપણે આગળ વધશે. અત્યારના સંજોગોમાં ફક્ત જ્યારે આજનો પ્રશ્ન છે એમાં હું ફક્ત એટલું જ કહીશ કે મેં ભુજ બારના સભ્યોને વિનંતી કરી છે કે હેનરી ચાકોના કેસમાં એમને સાથ સહકાર આપો અને જરૂર જણાય તો એને બચાવ પક્ષ તમે હાજર ન થાય. અને ગુજરાતની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ્સ.